જય માતાજી મિત્રો, આજે બનાવી છે અમે રેસીપીમાં બનાવવાના છે કાળી બટેટા। જો આપણે બધી વસ્તુ લઈ લીધી છે, હવે બટેટા બાફવા મૂકી દેવી પહેલા। હવે મેં ગેસ ઉપર બટેટા બાફવા મૂકી દીધા છે અને એમાં સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે। હવે મેં મરચાં લઈ લીધા છે। હું મરચાં કટિંગ કરવા બેઠી ગઈ, પણ મરચાં છે ને આપણે ઝીણા સુધારવાના છે। હવે મેં ટમેટું લીધું છે, ટમેટું તે આપણે ઝીણું સુધારવાનું છે। હવે મેં લીલા ધાણા પણ લઈ લીધા છે, એમાં નાખવા, એટલે ઈ પણ ઝીણા ઝીણા સુધારી નાખ્યા। હવે શીંગના દાણા પણ લઈ લીધા છે અને પછી એને હવે ખાંડવાના છે, એટલે મેં ખાંડવાનું શરૂ કરી દીધું છે। હવે જો હવે ખંડાઈ રહેવા આવ્યા છે, એટલે હવે હું વાટકામાં કાઢી લઉં છું। આવી રીતે મેં તો આટલું ઝીણું ખાંડ્યું છે, પછી તમારે જેવું ખાંડવું હોય એવું। એમાં નાખવા એક લીંબુ લીધું છે સ્વાદ અનુસાર। હવે બટેટા બફાઈ ગયા છે અને મેં ઝીણા ઝીણા સુધારી લીધા છે। બટેટા સુધાર્યા પછી હવે મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે। તેલ ગરમ થાય એટલી વારમાં મેં લીંબુનો રસ એક નાના વાટકામાં કાઢી લઈશું। એમાં બિયા કાઢીને પછી લીંબુનો રસ કાઢવાનો। તેલ ગરમ થઈ ગયું છે, એમાં એક ચમચી આખું જીરું નાખ્યું, થોડીક મેં હિંગ નાખી છે ને પછી મીઠા લીમડાના પાંદડા નાખ્યા છે। હવે મેં લીલા મરચાં સુધારેલા નાખ્યા છે, પછી એમાં આપણે ટમેટા એડ કરવાના છે। બધું એડ કરી દીધા બાદ પછી આપણે ગેસ ધીમો કર્યા બાદ આપણે હવે ધીમા ગેસે એને સડવા દેવાનું છે। પછી એકવાર હલાવી નાખવાનું। સડી ગયા બાદ આપણે એમાં એક ચમચી ધાણા જીરું નાખ્યું, એના પછી મરચું નાખ્યું છે સ્વાદ અનુસાર। તીખું ખાતા હો તો થોડુંક વધારે અને મોળું ખાતા હો તો થોડુંક ઓછું। પછી એને મિક્સ કરી લેવાનું છે। પછી એમાં લીંબુનો રસ એડ કરવાનો છે। એમાં લીંબુનો રસ એડ કર્યા બાદ પછી આપણે એમાં થોડુંક ગળ્યું પણ નાખવું પડશે ને, એટલે એના માટે આપણે થોડીક ખાંડ લીધી છે, એ ખાંડ એમાં એડ કરી દીધી। એક વાટકી જેટલી મેં લીધી છે। પછી એને પણ મિક્સ કરી લેવાનું। એમાં મિક્સ કર્યા બાદ આપણે શીંગના દાણા ખાંડ્યા હતા એ એડ કર્યા। પછી એને પણ મિક્સ કરી લેવાનું સરખી રીતે। સરખું મિક્સ થઈ જાય બાદ થોડીક વાર એમને રહેવા દેવાનું। હવે બધું સરખી રીતે મિક્સ થઈ ગયું એટલે આપણે એમાં બટેટા એડ કરી દીધા છે અને એને પણ હવે સરખું મિક્સ કરી લેશું આપણે।
આપણા બટેટા તૈયાર થઈ ગયા છે, તો હાલો હવે આપણે ફરાળ કરવા બેઠી જાવી. તમને મિત્રો કેવા બટેટા ભાવે કોમેન્ટમાં કહેજો, તીખા કે મોળા.